नमस्कार, न्यूज 18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ। મહત્વના સમાચાર પર નજર કરીએ તો વાવાઝોડા અંગે અત્યાર સુધીની આ સૌથી મોટી અપડેટ। રિપોર્ટ જોઈ વાવાઝોડું વધુ મજબૂત બન્યું છે, અરબી સમુદ્રમાં સક્રિય છે આ વાવાઝોડું। રિપોર્ટ જોઈ દક્ષિણ પશ્ચિમ પોરબંદરથી 1070 કિલોમીટર દૂર છે। છેલ્લા 6 કલાકમાં પ્રતિ કલાકે 2 કિલોમીટર ઝડપે આગળ વધ્યું છે। રાજ્યના તમામ બંદરો પર બે નંબરનું સિગ્નલ લગાવાયું છે, માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે। તો રાજ્યના તમામ બંદરો પર સૂચના આપી દેવામાં આવી છે, માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના અપાઈ છે। વાવાઝોડું વધુ મજબૂત બન્યું છે, વાવાઝોડા અંગેની અત્યાર સુધીની આ સૌથી મોટી અપડેટ। હાલ દરિયાકાંઠાના વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે, જો કે પોરબંદરથી 1070 કિલોમીટર દૂર આ વાવાઝોડું છે। રાજ્યના તમામ બંદરો પર બે નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે। દરિયામાં આ વાવાઝોડું હવે વધુ આક્રમક બન્યું છે, તો માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના અપાઈ છે। બે નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે વાવાઝોડા અંગેની અત્યાર સુધીની આ મોટી ખબર। વિપુલ જોઈ વાવાઝોડું આવી રહ્યું છે, તેની અસર ગુજરાત પર રહી શકે છે, જેના કારણે હાલ તમામ લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે। જોકે દરિયાકાંઠાના વિસ્તારો છે કે જે વાવાઝોડાના કારણે તેની અસર થઈ શકે છે, તે ખાસ કરી તે વિસ્તારોમાં એલર્ટ અપાયું છે। આ સાથે દરિયો ન ખેડવા માટે માછીમારોને પણ સૂચના આપી દેવામાં આવી છે। તમામ બંદરો પર બે નંબરનું સિગ્નલ લગાવાયું છે, તમામ બંદર પર ભયસૂચક સિગ્નલ લગાવાયું છે। તો હાલ તમામ જે બંદરો છે જ્યાં ભયજનક સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં આ સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે। પોરબંદર, દ્વારકા, ઓખા, વેરાવળ, દીવ, જાફરાબાદ અને આ સાથે અલંગ જે વિસ્તારો છે કે જ્યાં દરિયાકાંઠાના વિસ્તારોમાં અસર થઈ શકે છે, ત્યાં આ સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે। તો બિપોર જોઈ વાવાઝોડું આવી રહ્યું છે, તેના ભાગરૂપે ચેતવણી આપવામાં આવી છે અને આ સાથે બંદર પર સિગ્નલ શું સૂચવે છે તેની પણ આપણે વાત કરીએ। તો બે નંબરનું સિગ્નલ શું સૂચવે છે, માછીમારોને દરિયા તરફ ન જવાનું પણ સૂચવે છે। તો સાવધાની રાખવી ખૂબ જરૂરી છે આ વાવાઝોડા સામે, જે વાવાઝોડું આવી રહ્યું છે। સાવધાની કેવા પ્રકારની રાખવી તેની હું જો વાત કરું તો ગુજરાત સાવધાન થઈ જજો, કારણ કે બિપોર જોઈ વાવાઝોડું આવી રહ્યું છે। પોરબંદરથી 1070 કિલોમીટર દૂર છે આ વાવાઝોડું, કારણ કે અહીંયા વાવાઝોડું જો હોય તેની અસર જો ગુજરાત પર થતી હોય તો ગુજરાતવાસીઓએ પણ સાવધાની રાખવી ખૂબ જરૂરી છે। પોરબંદરથી 1070 કિલોમીટર દૂર છે આ વાવાઝોડું અને જેથી કરી તેની ગુજરાત પર અસર થઈ શકે, તેના ભાગરૂપે જ હાલ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ અપાયું છે। તો વાવાઝોડાના પગલે દરિયાકાંઠે ખતરાનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, રાજ્યના બંદરો પર બે નંબરના સિગ્નલ લાગ્યા છે, કેટલાક દરિયા કિનારે ઉછળ્યા છે 6 ફૂટ ઊંચા મોજા, પવનની ગતિ સાથે વધશે દરિયામાં ઊંચા મોજા, સંભવિત વાવાઝોડાના પગલે વહીવટી તંત્ર સતર્ક છે। ફિશરિંગ સહિત સંબંધિત વિભાગોની પણ બેઠક મળી છે, માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે, પર્યટકોને દરિયાઈ વિસ્તારથી દૂર રહેવા માટે અપીલ કરાઈ છે। પોરબંદરથી મારી સાથે સંવાદદાતા પ્રતિશીલુ જોડાઈ ચૂક્યા છે। પ્રતિશાર, જે પ્રમાણે બે નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, ભયજનક આ સિગ્નલ લગાવવામાં આવ્યું છે, ત્યાં કેવી સ્થિતિ? જી મિત્તલ, જે રીતે અરબી સમુદ્રમાં જે બિપર જોઈ નામનું વાવાઝોડું ઉદ્ભવ્યું છે તેને લઈને પોરબંદરનું જે બંદર છે ત્યાં હાલમાં જે ગઈકાલે એક નંબરનું સિગ્નલ હતું અને ત્યારબાદ જે સિગ્નલ છે તે બે નંબરનું કરી દેવામાં આવ્યું છે, એટલે કહી શકાય કે જે રીતે ધીમે ધીમે જે રીતે હાલમાં પોરબંદરના દરિયા કિનારેથી ને 1000 કિલોમીટર જેટલું છે આ બિપર જોઈ નામનું વાવાઝોડું જે દરિયામાં હાલ છે અને ધીમે ધીમે જે રીતે તે આગળ વધી રહ્યું છે તેને લઈને જે તંત્ર છે તે તંત્ર દ્વારા જે સાવચેતીના પગલાં છે તે ભરવામાં આવી રહ્યા છે। ખાસ કરીને જે રીતે 11 અને 12 તારીખના રોજ આ જે વાવાઝોડું જે ગુજરાત ખાસ કરીને જે દરિયા કિનારાના જે જિલ્લાઓ છે ત્યાંથી નજીકથી પસાર થાય જેવી જે હાલમાં હવામાન વિભાગની જે આગાહી છે તેને લઈને ભારે પવન સહિતની જે વાત છે
તો પોરબંદરનું જે બંદર છે ત્યાં જે બોટો જે છે તે બોટોને પણ ધીમે ધીમે જે બોટો હોય પછી નાના પીડાણા હોય તેઓને જે બંદર ઉપર ચડાવવાની જે કામગીરી છે તે પણ થઈ રહી છે અને હાલમાં જે તમામ તકેદારીના પગલાં છે તે લેવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે રીતે મિત્તલ પોરબંદર જે છે તે એકદમ દરિયા કિનારે આવેલ હોય અને જે સમયે આ જે વાવાઝોડામાં 55 થી લઈ અને જે 150 સુધી જે ગતિની જે સ્પીડની જે વાત હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે ત્યારે હાલ તો તમામ જે તૈયારીઓ છે સાવચેતીના પગલાં છે તે ભરવામાં આવી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં આ જે વાવાઝોડું છે તે કઈ તરફ ફંટાય છે અને ખરેખર જો ગુજરાત તરફ આ વાવાઝોડું આવે તો મોટી જે નુકસાની છે તે નુકસાની પણ સહન કરવાની જે સંભાવના છે તે જોવા મળી રહી છે. મિત્તલ બિલકુલ, અને આ સાથે પોરબંદરની આસપાસના જે ગામડાઓ છે ત્યાં ખાસ કરી એલર્ટ આપવું ખૂબ જરૂરી છે, કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે ગામવાસીઓ વિચારે કે હજુ તો વાવાઝોડું નથી આવી રહ્યું અથવા તો ફંટાઈ શકે છે અને કદાચ વાવાઝોડું ગામ સુધી પણ પહોંચી જાય, એટલે એલર્ટ આપવું અને એલર્ટ રહેવું ખૂબ જરૂરી છે. હજી મિત્તલ પોરબંદરનો જે દરિયાઈ વિસ્તાર જે છે 105 કિલોમીટર લાંબો દરિયાઈ વિસ્તાર છે અને આ જે મ્યાળીથી અને માધવપુર સુધી જે ગામડાઓ આવેલા છે તે એકદમ દરિયાકાંઠે ગામો આવેલા હોય છે અને દર વખતે જ્યારે પણ આવી પરિસ્થિતિ ઉભી થાય છે ત્યારે વહીવટીતંત્ર દ્વારા આ જે ગામના લોકો હોય છે ત્યારે જેઓને સમયે સમયે તેઓને સાવચેત કરવામાં આવતા હોય છે અને જે સ્થળાંતર સહિતની જે પ્રક્રિયા છે તે પણ કરવામાં આવતી છે. ત્યારે હાલ જે રીતે વાવાઝોડું હજી તો થોડું દૂર છે પરંતુ જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ તંત્ર દ્વારા તેઓને ગ્રામજનોને સાવચેત કરવા અને તેઓને જરૂર પડીએ સ્થળાંતર પણ કરવામાં આવશે તેવું વહીવટીતંત્ર છે તે જણાવી રહ્યું છે. જી મિત્તલ બિલકુલ, અને આ સાથે આભાર સમગ્ર માહિતી બદલ. તો અમારા સંવાદદાતાએ જણાવ્યું તે પ્રમાણે પોરબંદરની આસપાસ જે ગામડાઓ છે ત્યાં પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને હાલ દરિયા કિનારે 6 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. રાજ્યના બંદરો પર 2 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. સંભવિત વાવાઝોડાના પગલે વહીવટીતંત્ર પણ પૂરી રીતે સતર્ક છે કે જો વાવાઝોડું ગુજરાત તરફ આવે છે તો કયા પ્રમાણેની તૈયારી રાખવી જોઈએ. તો હવે વાત વરસાદના સંકટની. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ન્યૂઝ 18 ગુજરાતી સાથેની વાત કરતા જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થશે જેના કારણે ચોમાસાના વરસાદ પહેલા વાવાઝોડાના કારણે વરસાદ થવાનું અનુમાન છે. 8 થી 11 જૂનમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં ચોમાસાના વરસાદનું આગમન થાય છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં 17 થી 20 જૂનમાં મેઘરાજાનું આગમન થવાનું અનુમાન છે. તેમજ ગુજરાતના અન્ય ભાગોમાં 22, 23 અને 24 જૂનના મેઘરાજાનું આગમન થવાની શક્યતા રહેશે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત દક્ષિણ ગુજરાતના ભાગોમાં 17 થી 20 જૂનમાં થવાની શક્યતા રહેશે અને ગુજરાતના અન્ય ભાગોમાં ચોમાસાની શરૂઆત 22, 23, 24, 25 જૂન અને જુલાઈની શરૂઆતમાં થવાની શક્યતા રહેશે. જુલાઈની 8, 9 જુલાઈ સુધી આ ચોમાસું ધીરે ધીરે ગુજરાતના ભાગોમાં આગળ વધશે અને 9 જુલાઈ પછી લગભગ ઉત્તર ભારતના ભાગોમાં પણ ચોમાસું સક્રિય થવાની શક્યતા રહેશે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જુલાઈ મહિનામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. 8, 9 અને 10 જુલાઈમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જુલાઈ મહિનામાં બંગાળના ઉપસાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાની સ્થિતિ અંગે પણ અંબાલાલ પટેલે વાત કરી. જુલાઈ મહિનામાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. જુલાઈ મહિનામાં લગભગ 8, 9, 10 જુલાઈમાં તો ખરો જુલાઈની શરૂઆતમાં પણ 19, 20 જુલાઈમાં દેશના ઉત્તરીય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. જેમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને એ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. બંગાળના ઉપસાગરમાંથી હવાનું જે ફરકા લઈને આવતું હોય છે 1000 કિલોમીટરમાં વિસ્તાર હોય અને 400 કિલોમીટરની ત્રિજ્યા હોય આવું ભારે ખંડ જે સરખું વરસાદના ફરકાનું બળ આવે
500 કિલોમીટર ઝડપે આગળ ધીરે ધીરે વધે અને આવું જો બળ આવે તો જ ગુજરાતમાં સચરાચર વરસાદ થવાની શક્યતા રહે છે. તો આગામી 9 અને 10 જૂને વરસાદની આગાહી કરાઈ છે. ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર થંડર સ્ટ્રોમ એક્ટિવિટી હવામાન વિભાગની આગાહી. 30 થી 40 કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે. સુરત, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી છે. ભાવનગર, અમરેલી સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. તો ગુજરાત પર વધુ એક વાવાઝોડાનું સંકટ ઉભું થયું છે. જોકે સતત દિશા બદલતું વાવાઝોડું કઈ તરફ જશે તે કહેવું મુશ્કેલ છે. રાજ્ય પર તોળાઈ રહ્યો છે સંભવિત વાવાઝોડાનો ખતરો. દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય. સતત દિશા બદલી રહ્યું છે વાવાઝોડું. હજુ કેરળના દરિયાકાંઠે ચોમાસાની સત્તાવાર એન્ટ્રી નથી થઈ ત્યારે અરબ સાગરમાં વાવાઝોડાએ આકાર લીધો છે. જોકે ગુજરાત પર આ વાવાઝોડાનો સંભવિત ખતરો મંડરાઈ રહ્યો છે. દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થયું છે. અરબી સમુદ્રમાં બનેલું આ સાયકલોનિક સર્ક્યુલેશન હવે લો પ્રેશર પણ બની ગયું છે. પરંતુ વાવાઝોડું સતત દિશા બદલી રહ્યું હોવાથી ક્યાં અને ક્યારે ત્રાટકશે એ કહેવું મુશ્કેલ છે. વાવાઝોડું ભલે દિશા બદલી રહ્યું હોય પરંતુ તેની અસર ગુજરાતમાં જોવા મળશે. હવામાન વિભાગે કહ્યું છે કે ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. साउथ ईस्ट अरबियन सी में एक डिप्रेशन अभी बना हुआ है. कल लो प्रेशर बना था, आज डिप्रेशन में परिवर्तन हुआ है. अभी डिप्रेशन जो है अभी साउथ ईस्ट अरबियन सी में है. उसका मूवमेंट नियरली नॉर्थवर्ड रहने का संभावना है एंड वो इंटेंसीफाई होके साइक्लोन बनने का संभावना है. अरबी समुद्र में जारे जारे तूफान उठे छे त्यारे त्यारे गुजरात पर मोटी घात उभी थाय छे. રાજ્ય તરફ જો વાવાઝોડું ત્રાટકે તો નુકસાનને ટાળવા માટે હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. તમામ પોર્ટ પર 1 નંબરનું સિગ્નલ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 9 અને 10 જૂને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. જો 9-10 તારીખ કો જો બારિશ હોને કા સંભાવના હે, અભી સાયક્લોન તો યહાં જાયેગા, લેકિન મોસ્ટલી હમારા વિન્ડ કા દિશા સાઉથ વેસ્ટર્લી હોને કા સંભાવના હે, ઉસકે કારણ સે રાજ્યના તમામ બંદરો પર 2 નંબરનું સિગ્નલ લગાવાયું છે. અને આ સાથે તંત્ર દ્વારા તમામ લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચન કરાયા છે. સૂચના આપી દેવામાં આવી છે. 2 નંબરનું ભયજનક સિગ્નલ લગાવવામાં આવ્યું છે દરિયાકાંઠાના વિસ્તારોમાં, કારણ કે આ સંભવિત વાવાઝોડાની અસર દરિયાકાંઠાના વિસ્તારોમાં રહી શકે છે, જેથી માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચનાઓ અપાઈ છે. વાવાઝોડાના પગલે દરિયાકાંઠે ખતરાનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. ત્યારે કેટલાક દરિયા કિનારે 6 ફૂટ ઊંચા બોજા પણ ઉછળ્યા છે અને જેથી તંત્ર તરફથી હાલ તમામ લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. દરિયાકાંઠાના જે વિસ્તારો છે કે જે પ્રભાવિત થઈ શકે છે તે તમામ વિસ્તારોને હાલ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચનો કરાયા છે. જોકે દરિયાકાંઠાના વિસ્તારોમાં અને દરિયાકાંઠે ભયજનક સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. સંભવિત વાવાઝોડું હાલ દૂર છે પણ તેની અસર ગુજરાત તરફ રહી શકે છે, જેથી ભારે પવન સાથે વરસાદ પણ થઈ શકે છે. તો સંભવિત વાવાઝોડાના પગલે હાલ તો વહીવટી તંત્ર પણ એલર્ટ છે. જોકે દરિયામાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે. 6 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. સંભવિત વાવાઝોડાની અસરના પગલે હાલ તો સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. આ ભયજનક જે સિગ્નલ લગાવાયું છે સાથે તંત્ર તરફથી તમામ લોકોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. પોરબંદરથી 1070 કિલોમીટર દૂર આ વાવાઝોડું છે. 6 કલાકમાં પ્રતિ કલાકે 2 કિલોમીટર ઝડપે આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. તો તેની અસર ગુજરાત તરફ રહી શકે છે, ખાસ કરી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં. જેથી દરિયાકાંઠાના વિસ્તારોમાં જે પણ ગામડાઓ હોય છે તે ગામના લોકોને પણ હાલ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વહીવટીતંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ થઈ ગઈ છે અને આ સાથે
બે નંબરનું ભયજનક જે સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે રાજ્યના બંદરો પર, દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ હાલ એલર્ટ કરી દેવામાં આવ્યું છે. સંભવિત વાવાઝોડાના કારણે તેની અસર ગુજરાત તરફ રહી શકે છે અને ગુજરાતમાં પણ ભારે પવન સાથે વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલનું પણ કહેવું છે કે ગુજરાત તરફ જો વાવાઝોડું આવે છે તો તેની અસર ગુજરાત તરફ થઈ શકે છે અને ભારે પવન સાથે વરસાદ થશે. કેટલાક દરિયા કિનારે 6 ફૂટ ઊંચા મોજા પણ હાલ ઉછળ્યા છે. પવનની ગતિ સાથે દરિયામાં વાવાઝોડું જો આગળ વધી શકે છે તેની અસર દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળશે. માછીમારોને હાલ તો તંત્ર તરફથી સૂચનો અપાયા છે અને સાથે દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. મારી સાથે સંવાદદાતા મુકુંદ જોડાઈ ગયા છે, જેમની પાસેથી વધુ અપડેટ્સ લઈશું. મુકુંદ, હાલ કેવી પરિસ્થિતિ છે? વાવાઝોડું કઈ તરફ આગળ વધી રહ્યું છે? જી વિત્તલ, વાત કરવામાં આવે તો સંભવિત વાવાઝોડાના પગલે દેવભૂમિ દ્વારકા જિલ્લાના જે તમામ બંદરો છે તે બંદરો પર 2 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. વાત કરવામાં આવે તો માછીમારોની, તો માછીમારોએ પોતાની બોટો છે તે બંદરો પર લાંગરી દીધી છે. હાલ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયાઈ વિસ્તારમાં હળવો કરંટ જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે દરિયામાં કરંટને કારણે તંત્ર દ્વારા પણ તમામ માછીમારોને દરિયો ન ખેડવા પણ કડક સૂચના આપી દેવામાં આવી છે. હાલ દ્વારકા જિલ્લાના તમામ બંદરો પર માછીમારોએ પોતાની બોટો છે તે સુરક્ષિત રીતે લાંગરી દીધી છે. મિત્રો, બિલકુલ આભાર સમગ્ર માહિતી બદલ. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. જો કે માછીમારો પણ હાલ એલર્ટ છે અને સાથે તંત્ર તરફથી પણ સૂચનો અપાયા છે. તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો. હવામાન વિભાગે આગાહી કરી છે કે 9 અને 10 જૂને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. જો 9-10 તારીખ કો જો બારિશ હોને કા સંભાવના હૈ, અભી સાયક્લોન તો યહાં જાયેગા, લેકિન મોસ્ટલી હમારા વિન્ટર દિશા સાઉથ વેસ્ટર્લી હોને કા સંભાવના હૈ, ઉસકે કારણ સે રેનફોલ એક્ટિવિટી વિન થંડરસ્ટોર્મ એક્ટિવિટી હો સકતી હૈ. ગુજરાતના દરિયાકાંઠે ખતરાના સિગ્નલ, તમામ બંદરો પર 1 નંબરના સિગ્નલ લગાવાયા. સંભવિત વાવાઝોડાને ખતરાને ધ્યાનમાં રાખીને તંત્ર અત્યારથી જ એલર્ટ મોડ પર છે. ગુજરાતના તમામ પોર્ટ પર 1 નંબરના સિગ્નલ લગાવી દેવાયા છે. 1 નંબરનું સિગ્નલ એટલે દૂરના વિસ્તારમાં ક્યાંક વાવાઝોડું સર્જાઈ રહ્યું છે અને પવન 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. આ સિગ્નલનો અર્થ પવનની ચેતવણી છે. જૂનાગઢના માંગરોળમાં દરિયા કિનારા પર પણ 1 નંબરનું સિગ્નલ લગાવાયું છે. તમામ માછીમારોને પોતાની બોટ હોડી બહાર કાઢી લેવા સૂચના અપાઈ છે. આ દરમિયાન માંગરોળના દરિયામાં જોરદાર કરંટ દેખાયો. સવારથી જ માંગરોળ પંથકનું વાતાવરણ વાદળછાયું રહ્યું. બીજી તરફ સાવચેતીના પગલે માછીમારોને દરિયામાં નહીં જવાની પણ ચેતવણી અપાઈ છે. આ તરફ અમરેલીના જાફરાબાદ બંદર પર પણ ચેતવણી માટે 1 નંબરનું સિગ્નલ લગાવાયું. ભારે પવન ફૂંકાવાની શક્યતાને જોતા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. મોટાભાગની બોટો જાફરાબાદ બંદર કિનારે લાંગરી દેવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના મોટાભાગના બંદરો પર 1 નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવી દેવાયું છે. સામાન્ય રીતે વાવાઝોડું બને તે પહેલા નામ નક્કી કરી દેવામાં આવતું હોય છે. 13 દેશની એક કમિટી છે જે વાવાઝોડાના 8-8 નામ આપે છે. અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે તેનું નામ બાંગ્લાદેશ બિપરજોય નામ આપશે. આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે અરબી સમુદ્રમાં તો વાવાઝોડું સક્રિય થશે, પરંતુ બંગાળની ખાડીમાં પણ 10 જૂન સુધીમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. જો બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે તો તેનું નામ ભારત આપશે, અને બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થશે તો તેનું નામ તેજ હશે. જો કે વાવાઝોડાનું નામ રાખવા પાછળ પણ કારણ છે. કારણ કે વાવાઝોડાના નામ નહોતા ત્યારે જે તે તારીખ લખવામાં આવતી હતી, પરંતુ જો તારીખ કે વર્ષ લખવામાં કોઈ ભૂલ થાય અને ભવિષ્યમાં તેના પર અભ્યાસ કરવાનો થાય તો તારણ ખોટું સાબિત થઈ શકે તેમ હતું. એટલા માટે વાવાઝોડાના નામ રાખવાનું શરૂ થયું, જેમાં બાંગ્લાદેશ, ભારત, ઈરાન, માલદીવ્સ, ઓમાન, પાકિસ્તાન, કતાર, સાઉદી અરેબિયા, શ્રીલંકા, થાઇલેન્ડ, યુનાઇટેડ આરબ અમીરાત, યમન એમ કુલ 13 દેશો વચ્ચે સમજૂતી કરવામાં આવી.
અને દેશના નામનો પહેલો અક્ષર પ્રમાણે ક્રમાંક નક્કી કરવામાં આવ્યો હતો અને જે દેશ નામ સૂચવે તે ક્રમાંક પ્રમાણે વાવાઝોડાના નામની યાદી તૈયાર કરવામાં આવી. સમજૂતી મુજબ વાવાઝોડાના નામ એવા હોવા જોઈએ તે કોઈ વિવાદ સર્જે નહીં. હવે 13 દેશો દ્વારા વાવાઝોડાના નામ નક્કી કરી દેવામાં આવ્યા છે. નર્મદા નદીના પટમાં એક કાર ફસાઈ હોવાની ઘટના બની. નદીના પટમાં પાણીનું સ્તર વધતા કાર ફસાઈ ગઈ હતી. એક કાર ચાલક નર્મદા નદીના પટમાં કાર લઈ જઈને બેઠો હતો ત્યારે અચાનક જ જળસ્તર વધતા મુશ્કેલીમાં મુકાઈ ગયો. આ જોતા આસપાસના લોકો મદદ કરવા આવી પહોંચ્યા અને કારને બહાર કાઢવા માટે ધક્કા મારતા જોવા મળ્યા. નદીના પ્રવાહમાં વાહન ફસાઈ ગયો હોવાની ઘટના અવારનવાર સામે આવતી હોય છે ત્યારે અહીં એક કાર ચાલકે નદીના પટમાં કાર મૂકી હતી. આ દરમિયાન અચાનક જ ભરતીના કારણે પાણીનું જળસ્તર વધ્યું હતું. જળસ્તર વધતા કાર પાણીમાં ફસાઈ ગઈ હતી. આ જોતા જ આસપાસના લોકો મદદ માટે દોડી આવ્યા અને કારને બહાર કાઢવા માટે પ્રયત્નો હાથ ધર્યા હતા. પાણીના પ્રવાહમાં ફસાયેલ કારને બહાર કાઢવા માટે સ્થાનિક લોકોએ ખૂબ જ મહેનત કરી. લોકો કારને ધક્કો મારતા જોવા મળ્યા હતા. જો કે નદીની રેતી અને પાણીના પ્રવાહને કારણે કારને બહાર કાઢવી ખૂબ મુશ્કેલ જણાઈ રહ્યું હતું. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. નદીનો પટ લાંબો હોવાથી સહેલાણીઓ કાર ત્યાં સુધી લઈ જતા ઘટના બની હતી. તેવામાં નદી કિનારે પોલીસ બંદોબસ્ત ગોઠવવા માંગણી કરાઈ રહી છે. સમગ્ર ઉનાળા દરમિયાન વરસેલા કમોસમી વરસાદે કેરી સહિતના પાકનું કચ્છર ખાણ વાળી દીધો. હવે ઉનાળો પૂર્ણતાને વેલકમ બેક. મહત્વના સમાચારોની વાત કરીએ તો રાજકોટથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. નદીના પટમાં દવા સળગાવી દેવામાં આવી છે. રાજકોટથી આ મહત્વના સમાચાર. એક્સપાયરી ડેટ વાળી દવાનો જે જથ્થો છે જે સળગાવી દેવામાં આવ્યો છે. દવાનો નિકાલ કરવાની ખાસ પદ્ધતિ હોય છે, ના કે દવા સળગાવવાની હોય છે. રાજકોટમાં નદીના પટમાં દવા સળગાવી દેવાઈ છે. દ્રશ્યો અમારી સામે આવ્યા છે જેમાં એક્સપાયરી ડેટ વાળી દવા છે સળગાવી દેવામાં આવી છે. દવાઓનો નિકાલ કરવાની ખાસ પદ્ધતિ હોય છે, પરંતુ અહીં તો દવા સળગાવાઈ છે. આરોગ્ય વિભાગમાં ફાર્માસિસ્ટ સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. મનપા આરોગ્ય અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા હતા જ્યારે નદીના પટમાં આ દવા સળગાવાઈ છે. રાજકોટમાં મોરબી રોડ ઉપર જે નદી પસાર થઈ રહી છે, આ નદીમાંથી જે દવાનો જથ્થો છે સળગાવેલી હાલતમાં મળી આવ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે અહીંયા યોગ્ય રીતે મેડિકલ વેસ્ટ કરવો જોઈએ એમની બદલે અહીંયા જે છે આ દવાનો જથ્થો સળગાવી નાખવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. અનેક ટેબ્લેટ એવી છે કે જે સળગાવી નાખી છે. આ ટેબ્લેટ એક્સપાયરી ડેટ વાળી હોવાનું પણ સામે આવી રહ્યું છે. પરંતુ ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે જ્યારે પણ મેડિકલ વેસ્ટ થતો હોય તો તેમની એક ખાસ પદ્ધતિ હોય છે અને એમના દ્વારા આ જે છે એક્સપાયરી ડેટ વાળી દવાઓ અથવા તો અન્ય કોઈ મેડિકલ વસ્તુ હોય તેમનો નિકાલ કરવામાં આવતો હોય છે. પરંતુ અહીં દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે રીતના જે દવાનો જથ્થો છે એકદમ અહીંયા સળગાવેલી હાલતમાં છે. ખાસ કરીને અહીંયા જે છે રાજકોટ મોરબી રોડ પર આવેલા આરોગ્ય વિભાગના ફાર્માસિસ્ટ વિભાગ સામે પણ અનેક અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે હાલ આ મામલે રાજકોટ જે છે મ્યુનિસિપલ કમિશનર છે તેમના દ્વારા પણ તપાસના આદેશો આપવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે જે છે અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે. પરંતુ અહીંયા સૌથી મોટો સવાલ એ ઉભો થાય છે કે આ દવા સળગાવવાની શા માટે જરૂર પડી અને જે છે હું આપને અહીંયા જે ટેબ્લેટ છે આ ટેબ્લેટના દ્રશ્ય કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવવાનો પ્રયાસ કરે. ખાસ જે છે અલગ અલગ અનેક જે છે દવાઓ અહીંયા નાના મોટી દવાઓનો જથ્થો છે અને એમને ગઈકાલ રાત્રિના સમયે સળગાવ્યો હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે. જોકે આ સમગ્ર મામલે હાલ જે છે મ્યુનિસિપલ કમિશનર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને જવાબદાર અધિકારીઓ દ્વારા આ સમગ્ર મામલે તપાસ પણ કરવામાં આવી છે. જો આ મામલે કોઈ દોષિત જણાશે તો એમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. કેમેરામેન અભય ત્રિવેદી સાથે હાર્દિક જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, રાજકોટ. પહેલાં અમે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે નજીકનું મોરબી રોડ છે ત્યાં ગયા હતા. ત્યાંના આયરન ફોલિક એસિડ ટેબ્લેટ, કેલ્શિયમના સ્ટોક, આ ઉપરાંત યુપીટી જે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ છે એ અને જે ફેબીફ્લુ જે છે એ દવાનો ઉલ્લેખ એમણે કરેલો છે એ દવાના સ્ટોક બાબતે અમે તપાસ કરી હતી. સૌ પ્રથમ તો મોટી માત્રામાં યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટનો જથ્થો છે એમને જણાતો હતો. ડિસેમ્બર 2022માં મોરબી રોડ આરોગ્ય કેન્દ્રને 500 જેટલો સ્ટોક છે અમારા સ્ટોર દ્વારા ફાળવવામાં આવેલો હતો. એમાંથી એ લોકોએ 300 જેટલી યુપીટીનો વપરાશ કરેલ છે અને હાલ અમે 200 જેટલો સ્ટોક છે અમે વેરીફાય કરીને આવેલા છીએ. પ્રાથમિક દ્રષ્ટિએ આના જે બેચ નંબર છે એ બેચ નંબર મેળવીને ખરેખર આ સ્ટોક છે એ રાજકોટ મહાનગરપાલિકાનો છે કે અન્ય કોઈ સરકારી હોસ્પિટલને ફાળવેલો છે અને એના દ્વારા નિકાલ કરવામાં આવેલો છે કે કેમ એ છે અમે હાલ અત્યારે અમે તપાસ લઈએ છીએ. જે અર્ધ સળગેલી અથવા જેમાં અમને બેચ નંબર વિઝિબલ થાય છે બેચ નંબર અમે મેળવીને જીએમએસસીએલના ઓનલાઈન જે અમારા પોર્ટલ છે એમાં બેચ નંબરને આધારે અમે વેરીફાય કરશું આ સ્ટોક હાલ રાજકોટ મહાનગરપાલિકાનો છે કે અન્ય કોઈ
સરકારી હોસ્પિટલનો છે. પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં આમાં ઘણી બધી પ્રાઇવેટ મેડિસિન પણ જોવા મળી રહી છે. જે આપણે વાત કરીએ ટેલમિસાર્ટિન જે હાઇપરટેન્શનની દવા છે એ પણ પ્રાઇવેટ કંપનીની છે. અમુક જે 15 સ્ટ્રીપ પેક જે દવા છે ભલે ગયેલ છે પરંતુ એના સ્ટ્રીપ પેક ઉપલબ્ધ છે. 15 સ્ટ્રીપ પેકમાં કોઈ પણ દવા રાજકોટ મહાનગરપાલિકા અને સરકાર તરફથી કોઈ સપ્લાય કરવામાં આવતી નથી. છેલ્લા 1.5 વર્ષથી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રાઇવેટ દવાઓ છે એ ખરીદી કરવામાં આવેલી નથી કે અન્ય કોઈ સંસ્થા પાસેથી પ્રાઇવેટ દવાઓની ખરીદી થઈ નથી. તો હાલ આ દ્રશ જથ્થો છે એ શંકાસ્પદ હોઈ શકે. રાજકોટ મહાનગરપાલિકાને જથ્થો નથી એવું અમને થોડું પૂર્વાનું અનુમાન છે બાંધી રહ્યા છીએ. પરંતુ વધુ તપાસ છે, બેચ નંબર છે, એના વેરિફિકેશનને અંતે જ આપણને ખબર પડશે કે આ જથ્થો ખરેખર કોનો છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.